મિત્રો આની સાથે શિક્ષકો માટેની માર્ગદર્શિકા આપવામાં આવી છે અને વિદ્યાર્થીઓને કયા માધ્યમથી કઈ રીતે આપણે ભણાવવાનું છે એની આપણે એક સૂચિ પ્રસ્તુત કરી છે. તમારા વિદ્યાર્થીઓને ઓળખો, મતલબ એમને જાણો. એની અંદર છે નો યોર સ્ટુડન્ટ્સ, ધેર ફેમિલી બેકગ્રાઉન્ડ્સ, સોશિયલ એન્ડ ઇમોશનલ નીડ્સ એન્ડ ધ બેઝિક લિટરસી સ્કૂલ. તમે જ્યારે વિદ્યાર્થીઓને શીખવો છે તો ત્યાર પછી એમના પરિવારના સંદર્ભમાં જાણો, એ લોકોની સામાજિક વાસ્તવિક પરિસ્થિતિ કેવી છે તે જાણો, એ લોકોની કઈ કઈ જરૂરિયાતો છે અને એની અંદર શિક્ષણના સંદર્ભમાં એ લોકોની લિટરસી સ્કિલ કેટલી છે એ જાણવાની કોશિશ કરો. નો ધેર રીડિંગ રાઇટિંગ એબિલિટી સ્કિલ ઓફ ગુજરાતી લેંગ્વેજ. સાથે સાથે તમે એ પણ જુઓ કે ગુજરાતી ભાષાની એ લોકોની લેખન વાંચન ગણનની પોતાની વાસ્તવિક કૌશલ્ય કેવું છે તે પણ તમે એ કરો. અને એના સંદર્ભમાં હિયર ઇઝ ધ ટિપ્સ ફોર ફેસિલિટેટર્સ એન્ડ ટીચર્સ. ટીચર્સ માટેની આ એક ટિપ્સ અહીંયા આપી છે જેની અંદર તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. મેક સ્ટુડન્ટ્સ કમ્ફર્ટેબલ ટુ લર્ન ઇંગ્લિશ. જ્યારે તમે અંગ્રેજી ભણાવો છો ત્યારે વિદ્યાર્થીઓ સાથે એટલા સહજ બનો કે એનાથી એ શીખવા માટે પ્રેરિત થઈ જાય. એને એકદમ કમ્ફર્ટ, એને મસ્ત સ્થિતિમાં રાખો, એને આનંદમાં રાખો અને એ તમારું જ્ઞાન પ્રાપ્ત કરવા માટે તરત આતુર બનશે. ક્રિએટ પોઝિટિવ એન્વાયરમેન્ટ એન્ડ એટીટ્યૂડ ટુ લર્ન ઇંગ્લિશ. સાથે સાથે તમારે પણ એક એવો એટીટ્યૂડ અને એન્વાયરમેન્ટ ક્રિએટ કરવાની જરૂર છે કે જેની અંદર તમે પણ ભણો અને સાથે ભણાવતા જાઓ. Please give 4 lines notebook or paper to each student so as to enable them to write the pre-test and post-test papers. કૃપયા પ્રત્યેક વિદ્યાર્થીઓને 4 લીટીવાળી નોટબુક આપવી જેથી એ લોકો પ્રી ટેસ્ટ અને પોસ્ટ ટેસ્ટની અંદર પોતાના જવાબ લખી શકે. બ્રેક ધ ઇનહેબિશન એન્ડ ફિયર્સ ટુ લર્ન ઇંગ્લિશ. અને એ લોકોને તમે નિશ્ચિત કરો કે અંગ્રેજી માટેનો ભય રાખવાની જરૂર નથી. એને ભય કેવી રીતે દૂર કરવાનો છે, લોકોને એ રીતે અંગ્રેજી ભણવા માટે ઉત્સાહિત કરીને એને નિર્ભય બનાવવાનું. ત્યાર પછી છે યુઝ ધીસ બેઝિક ઇંગ્લિશ લર્નિંગ મોડ્યુલ 1 સ્ટેપ બાય સ્ટેપ. અને ધીરે ધીરે ક્રમશઃ મોડ્યુલ 1નો ઉપયોગ તમે ની શરૂઆત કરો, એના ઉપયોગની શરૂઆત કરો. વન્સ યુ ક્રિએટ ધ કન્ડ્યુસિવ એન્વાયરમેન્ટ ફોર ઇંગ્લિશ લર્નિંગ, કન્ડક્ટ ધ પ્રી ટેસ્ટ એટેચ ઇન ધીસ મોડ્યુલ. તમને જ્યારે ખ્યાલ આવે છે કે જ્યારે આ વાતાવરણ એકદમ સકારાત્મક છે ત્યાર પછી મોડ્યુલ 1ને તમે તમારી રીતે પ્રી ટેસ્ટના સંદર્ભમાં બાળકોનો એ ટેસ્ટ લો. યુઝ ઇચ સેશન ઓફ ધીસ મોડ્યુલ એન્ડ ડૂ ધ રિવિઝન રેગ્યુલરલી. તમે વિચાર કરો કે જ્યારે તમે આ મોડ્યુલ 1નો ઉપયોગ કરો છો ત્યારે એક સેશન્સની અંદર તમે એનો એ રીતે ઉપયોગ કરો કે જેની અંદર ભણાવતા એને રિવિઝન પણ આપણે કરાવતા રહીએ, એનું પુનરાવર્તન કરાવતા રહીએ. યુ મે ગીવ પોઝ ટુ ધ વિડીયોઝ એન્ડ આસ્ક ક્વેશ્ચન્સ એન્ડ ધીન ઓન. જ્યારે તમે મોડ્યુલની અંદર વિડીયો રેકોર્ડિંગ અંદર જાઓ છો ત્યારે સતત એને બદલાવતા ના જાઓ. વચ્ચે અંતરાલની અંદર થોડીવાર થોભો, બાળકની પોતાના જ્ઞાનને ક્યાં સુધી પચાવ્યું છે, જાણ્યું છે અથવા એ લોકોને કેટલી સમજ છે એ દરમિયાન થોડો વિરામ રાખો. અને વિરામથી શું થશે કે ત્યાર પછી એ બાળકોએ શું જોયું એના પર તમે પ્રશ્ન કરો અને પ્રશ્ન કર્યા પછી તમને સંતોષકારક બાળકો તરફથી સકારાત્મક પ્રતિસાદ મળે. ધેન મૂવ અહેડ. ઇફ દે આર પોઝિટિવ એન્ડ ગિવિંગ ગુડ રિસ્પોન્સ, then after you move ahead by touching the very further sessions on the video. After each session, please do the attach exercise. Whatever that we teach to the students, make sure that you are undertaking the very workshop on the exercise that we have separately evolved. Second thing, make English learning creative, joyful and teach them with fun and love. એક નિશ્ચિત રાખો કે જ્યારે તમે બાળકોને ભણાવો છો ત્યારે એટલા બધા આનંદથી, મસ્તીથી અને એવી રીતે વાતાવરણ ઊભું કરો કે બાળકોની અંદર એકદમ ઉલ્લાસ, આનંદ અને પોતે એ કરી શકે. તો હું માનું છું કે તમે આ જે માર્ગદર્શિકા છે એનું અનુશીલન કરશો, એનું પાલન કરશો. થેન્ક યુ ફોર ધ ડે. થેન્ક યુ વેરી મચ.